તો આ વિડીયોમાં મિત્રો આપણે ટોટલ બીજા 3 એક્ઝામ્પલ જોઈશું. એક્ઝામ્પલ નંબર 6, 7 અને 8. અને આખા ચેપ્ટરના તમામ વિડીયો લિંક તમારે જોઈતી હશે તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. ઓપન કરીને જોશો એટલે બધા જ વિડીયો તમને ત્યાં મળી જશે. અહીંયા છઠ્ઠો એક્ઝામ્પલ છે, 2 અંકોની એક સંખ્યા એકમના અને દશકના અંકનો સરવાળાને 8 વડે ગુણવાનો અને એમાં 1 ઉમેરવાનો. બરાબર, તો આપણને મૂળ સંખ્યા મળે છે. સૌથી પહેલાં આપણે આટલું કામ કરીએ. એકમની અને દશકની જે અંક છે એને ધારી લઈએ. તો એ માટે આપણે લખ્યું છે કે ધારો કે એકમનો અંકને મિત્રો આપણે x ધારીએ અને દશકના અંકને y ધારીએ. અહીં મિત્રો ઉપર તમે x અને નીચે y એ રીતે પણ લઈ શકો છો. બરાબર, તમારી ઈચ્છા પ્રમાણે તમારે લેવાનું, પણ તમારે યાદ રાખવાનું કે કોને તમે એકમનો અંક ધાર્યો, કોને દશકનો અંક. કારણ કે દશકના અંકને આપણે 10 વડે ગુણવાનો હોય છે અને એકમના અંકને આપણે 1 વડે ગુણવાનો છે, એટલા માટે. હવે એના પરથી મિત્રો આપણે મૂળ સંખ્યા શોધીએ. મૂળ સંખ્યા કોને કહેવાય? તો મૂળ સંખ્યા મિત્રો એને કહેવાય કે દશકનો જે અંક હોય, જેમ કે આપણે અહીં ગણીએ 25, તો 25માં આપણે પહેલાં 5 હોય અને પછી 2 હોય, તો 2ની કિંમત 20 કહેવાય અને 5ની કિંમત ખાલી 5. તો એ રીતે આપણે એકમના અંકને 1 વડે અને દશકના અંકને 10 વડે ગુણીને એકબીજામાં ઉમેરી દેવાનું, તો આપણે મૂળ સંખ્યા મળી જાય. જેમ કે એકમના અંકને આપણે 1 વડે, તો એને 1 લખવાની જરૂર નથી. અને જે દશકનો અંક છે એને મિત્રો આપણે 10 વડે ગુણીએ અને પછી એકમના અંકમાં ઉમેરી દઈએ એટલે આપણે મૂળ સંખ્યા મળી જાય. તો આ છે આપણી મૂળ સંખ્યા. હવે મિત્રો આપણે અહીં સુધી જોયું 2 અંકોની એક સંખ્યા, તો આ સંખ્યા આપણે મળી ગઈ. હવે આગળ કામ કરવાનું છે, એકમના અને દશકના અંકના સરવાળાને 8 વડે આપણે ગુણવાનો અને 1 ઉમેરવાનો છે. તો અહીંયા શરત આપણે લખી દીધી છે. બરાબર, આપણે જે છે હવે એમાં જો ચેન્જીસ શું કરવાનું તે એકમના અને દશકના અંકના સરવાળાને. હવે મિત્રો જો એકમનો અંક x અને દશકનો અંક y, બંનેનો સરવાળો કરી લીધો છે. બરાબર, એમાં એને આપણે 8 વડે ગુણવાના અને પછી 1 ઉમેરીશું. તો આ જે બનશે એ આપણી મૂળ સંખ્યા થશે. તો આ જે મળી છે એને આપણે મૂળ સંખ્યા સાથે સરખાઈ દઈએ. મિત્રો તમે પ્રેક્ટિસ વર્કમાં જોશો તો y વત્તા x તમે નહીં કરી શકો. કેમ? તો જે જવાબ આવશે એ આપણો અપૂર્ણાંક આવશે. એટલા માટે આ જ એક્ઝામ્પલ જ્યારે ગણો તો નીચે તમને શરત આપેલી છે. હવે સાદુરૂપ આપી લઈએ. આ સંખ્યા એમને એમ લખીએ આપણે 8 ગુણ્યા x એટલે 8x, 8 ગુણ્યા y એટલે 8y વત્તા 1. બરાબર, હવે જુઓ મિત્રો આ 10y છે અને 8y આગળ લાવીશું. ચલો ધીમે ધીમે આપણે લખીએ. 10y એની આગળ આવશે 8y, એટલે પ્લસ હતા સામે એટલે માઇનસ થઈ જાય. પછી આ વત્તા x, 8 પણ અંદર લઈએ તો માઇનસ 8x થશે. બરાબર, એક અચળ કિંમત આમને આમ રાખીએ. તો અહીંયા જો 10yમાંથી 8y જશે એટલે 2y રહેશે. અને અહીંયા વત્તા ઓછા ઓછા 8માંથી 1x જશે એટલે 7x આપણી પાસે રહેશે. એના બરાબર 1. આપણું સમીકરણ નંબર પહેલું અહીં આપણને મળ્યું. અને બીજી બાબત છે, હવે જો અંકોના તફાવતને, એટલે અહીંયા કેવું x પ્લસ y કર્યા, એમ અહીંયા આપણે y માઇનસ x કરીશું એટલે તફાવત આપણને મળી છે. તફાવતને 13 વડે ગુણવાનો અને એમાં આપણે કેટલા ઉમેરવાના? 2 ઉમેરવાના. તો પછી આપણને આ મૂળ સંખ્યા મળે છે. તો ફરીવાર આ શરત અને આ પ્રમાણેનું લખાણ લખીએ. આપણી શરત અહીં લખાઈ ગઈ છે. હવે લખીએ કે જે તફાવત છે એટલે y માઇનસ x, આ પણ તમને રકમ નીચે આપેલું છે કે x માઇનસ y નહીં કરવાનું. બરાબર, એને આપણે 13 વડે ગુણવાનું. તો આખા કૌંસને 13 વડે ગુણીને કેટલા ઉમેરીશું અંદર? 2. તો શું મળશે આપણને? મૂળ સંખ્યા, એટલે કે 10y વત્તા x. ચલો આ એમ રહેશે 10y વત્તા x બરાબર અહીંયા થશે 13y, 13 ગુણ્યા x એટલે માઇનસ 13x વત્તા 2. હવે જુઓ અહીંયા આપણે બધા પદને ભેગા નથી કરવા, ડાયરેક્ટ આપણે બાદબાકી કરીએ તો 10yમાંથી 13y જાય એટલે માઇનસ 3y થશે. બરાબર, આ 13 આ તરફ આવી જશે એટલે પ્લસ 13 થશે. તો x અને પ્લસ 13 એટલે 14 થશે. 14x બરાબર 2. આપણું સમીકરણ નંબર બીજું આવી ગયું. હવે જો
સમીકરણમાં સરખું ક્યાંય દેખાય છે? તો અહીં જુઓ મિત્રો, અહીંયા 7x છે અને અહીંયા છે 14x. આપણે એક કામ કરીએ, આ જે પહેલું સમીકરણ છે એને 2 વડે ગુણીએ તો 7ના ડબલ થઈ જશે, બરાબર. અહીંયા 14 થઈ જશે, તો 14 અને 14 આપણે કેન્સલ કરી શકીએ. અને પહેલાં સમીકરણને આપણે 2 વડે ગુણીને આની સાથે સરવાળો કરીશું એટલે આપણને જવાબ આગળ મળી જશે. ચલો જોઈએ. તો અહીંયા આપણે લખીશું સમીકરણ 1ને 2 વડે ગુણવાના. સમીકરણ 1 છે મિત્રો, એને 2 વડે ગુણીએ તો 2 2 4y માઇનસ 7x છે, તો માઇનસ 7 7 દુ 14x બરાબર 1 2 2 થઈ ગયું. હવે સમીકરણ 1ને મિત્રો 2 વડે ગુણી લીધું, સમીકરણ 2 સાથે સરવાળો લેતા, બરાબર. તો સમીકરણ 2 ડાયરેક્ટ નીચે મૂકી દેવાનું. માઇનસ 3y વત્તા 14x બરાબર 2. ઓકે, તો જો માઇનસ 14x અને વત્તા 14x. મિત્રો અહીંયા માઇનસ અને પ્લસ અલગ અલગ છે એટલા માટે આપણે સરવાળો લીધો. જો બંનેની નિશાની સરખી હોય તો આપણે લોપ લેવો પડે અને નિશાની બદલીને પછી કેન્સલ કરવો પડે, પણ અહીંયા એવું જરૂર નથી એટલે આપણે લોપની જગ્યાએ સરવાળો લઈ લીધો, બરાબર. આ પદ કેન્સલ થશે, 2 ને 2 થશે 4 બરાબરના બરાબર. 4yમાંથી 3y જશે એટલે ખાલી રહેશે y, મતલબ yની કિંમત આપણને મિત્રો 4 મળી, બરાબર. હવે આ yની કિંમતને મિત્રો આપણે 1 કે 2 કોઈ પણ સમીકરણ મૂકીશું એટલે આપણે xની કિંમત મળશે. પણ જે નાનું સમીકરણ લાગે એમાં આપણે મૂકવાનું. તો પહેલું સમીકરણ થોડું નાનું લાગે છે તો એમાં આપણે yની કિંમત 4 મૂકીશું, બરાબર. તો ચલો મૂકી દઈએ આપણે 2 yના સ્થાને મૂકવાના છે 4, yની કિંમત માઇનસ 7x બરાબર 1. 2 4 8 ઓછા 7y બરાબર 1 માઇનસ 7y બરાબર 1. 8 સામે જશે એટલે માઇનસ 8 થશે, માઇનસ 7y બરાબર માઇનસ 7, માઇનસ માઇનસ કેન્સલ, y ઇઝ ઇક્વલ્સ ટુ આ 7 એના છેદમાં બાજુવાળા 7 છેદમાં ચાલે જશે, તો મિત્રો yની કિંમત આપણને 1 મળશે. અરે સોરી મિત્રો, આ xની કિંમત છે, અહીંયા બધે x કરવાનો. ઓકે, હવે આપણે મિત્રો મૂળ સંખ્યા શોધવાની છે. તો મૂળ સંખ્યાનું સૂત્ર શું છે? તો મૂળ સંખ્યા આપણે ઉપર મળેલી છે 10y વત્તા x બરાબર. તો અહીં x અને yની કિંમત મૂકી દઈશું. 10 yની કિંમત છે મિત્રો 4, xની કિંમત છે 1, તો 10 ચોક 40 પ્લસ 1, તો આમ 41 એ આપણી મૂળ સંખ્યા છે. ઓકે, તો પહેલો એક્ઝામ્પલ મિત્રો આપણે પૂરો. છઠ્ઠો અહીંયા. હવે જોઈએ એક્ઝામ્પલ નંબર 7. તો અહીંયા 7મો એક્ઝામ્પલ છે મિત્રો. જો વાત કરી છે ચક્રીય ચતુષ્કોણની. ચક્રીય ચતુષ્કોણમાં એક વસ્તુ યાદ રાખવાની તમારે કે સામસામેના જે ખૂણા હોય એનો સરવાળો 180 થાય. અને તમને બીજું તો ખબર છે ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો 360 થાય, બરાબર. તો આ બે શરતને આધારે દાખલો આપણે સરળતાથી ગણી શકીશું. ABCનું એનું, બીનું, સીનું અને ડીનું માપ આપ્યું છે, તો પછી XY ચતુષ્કોણના બધા ખૂણાનું માપ આપણે શોધવાનું છે. ચલો પહેલાં સ્ટાર્ટ કરીએ આપણે. તો એથી આપણે લખ્યું છે ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો 360 થાય. તો મિત્રો અહીંયા ચારેય ખૂણા કયા છે? ABCD બરાબર. ખૂણો A વત્તા ખૂણો B વત્તા ખૂણો C વત્તા ખૂણો D, ચારેય ખૂણાનો સરવાળો 360. હવે ચાર ખૂણાનું જે માપ છે એ આપણે લખીએ. ખૂણો A બરાબર 6x પ્લસ 10, ખૂણો B બરાબર 5x, ખૂણા Cનું માપ છે x વત્તા y અને ખૂણા Dનું માપ છે 3y માઇનસ 10 બરાબર 360 બરાબર. તો અહીંયા જુઓ 6x 5 11x 11 1 12x થશે, બરાબર. એટલે ડાયરેક્ટ આપણે લખી દઈએ 12x. પછી જોડે y વાળું પદ લઈએ. તો જો y અને 3y ટોટલ 4y થશે. અને બીજું છે આ વત્તા 10 ઓછા 10 તો કેન્સલ, તો છેલ્લે વધે શું? 360. હવે મિત્રો જો
ત્રણ સંખ્યાને આપણે 4 વડે ભાગી શકીએ, તો આને 4 વડે ભાગી નાખીએ ત્રણ સંખ્યાને, તો 12 ને 4 વડે ભાગીશું એટલે 3x મળશે. અને 4 વડે ભાગીશું એટલે ખાલી y રહેશે. અને 4 વડે ભાગીશું એટલે આપણને જવાબ મળશે 90. આ સમીકરણ નંબર આપણું પહેલું. બરાબર. આવું એમાં કહેવું ના હોય કે તમને કે 4 વડે ભાગતા, જોઈને ખબર પડી જવી જોઈએ કે શું કર્યું છે. આના પરથી આ સંખ્યા કઈ રીતે આવી સમજાઈ જવું જોઈએ. બરાબર. આટલું મિત્રો, એક શરત પ્રમાણે આપણને એક સમીકરણ મળી ગયું. ચતુષ્કોણના ચારે ખૂણાનો માપનો સરવાળો 3. હવે આપણે બીજી શરત પ્રમાણે લખીશું કે ચક્રીય ચતુષ્કોણમાં જે સામસામેના ખૂણા હોય, મતલબ એ અને સી અથવા તો બી અને ડી, એનો સરવાળો કેટલો થાય? 180 અંશ. તો આપણે એ શરત પ્રમાણે આગળ વધીએ. તો શરત આપણે લખી દીધી. સામસામેના ખૂણા કયા થશે? તો કે એ અને એની સામેનો ખૂણો થશે સી. એના બરાબર આપણે 180. મિત્રો, ચક્રીય ચતુષ્કોણ કોને કહેવાય તમને ખબર છે? વર્તુળ હોય, વર્તુળ. અને વર્તુળની અંદર આપણે ચતુષ્કોણ દોરીએ અને એ ચતુષ્કોણના ચારે ચાર ખૂણાઓ વર્તુળને સ્પર્શ કરતા હોય એને કહેવાય ચક્રીય ચતુષ્કોણ. બરાબર. જો અહીંયા છેલ્લી જગ્યા છે તમને સમજાવી દઈશ ચક્રીય ચતુષ્કોણ કોણ કહેવાય. ચલો, એની વેલ્યુ મૂકીએ આપણે 6x + 10. સીની કિંમત છે x + y બરાબર 180. 6x ને 7x વત્તા y. આ 10 મિત્રો સામે જશે તો માઇનસ બનશે. 180 - 10 એટલે કેટલા થશે? 170 થશે. ઓકે. તો આપણું સમીકરણ નંબર આ બીજું મળ્યું. હવે જો આપણે લોપની રીતનો ઉપયોગ કરી શકીએ. કેમ? કારણ કે અહીંયા જે વચ્ચે વાયવાળું પદ છે, વાય ચલ, એમાં આનો પણ સહગુણક 1 છે, આનો પણ સહગુણક 1. સહગુણકો સરખા છે એટલે આપણે ગુણાકાર કરવાની કોઈ જરૂર નથી. ડાયરેક્ટ સમીકરણ 1 અને 2ની બાદબાકી લઈ લઈશું. મિત્રો, અહીંયા વાયની કિંમત, વાયની નિશાની કદાચ પ્લસ હોત અને અહીંયા માઇનસ, અથવા તો અહીંયા પ્લસ હોત અને અહીંયા માઇનસ હોત, તો આપણે લોપ ના લેત. શું લેત? સરવાળો લઈ લેવાનો. કેમ? જુદી જુદી નિશાની હોય તો સરવાળો લઈ લેવાનો, અને સમાન નિશાની હોય તો નિશાની બદલવા માટે આપણે લોપ લેવો પડે. ઓકે. તો એ લખીએ આપણે સમીકરણ 1 અને 2નો મિત્રો લોપ લીધા. સમીકરણ 1 શું છે? તો એ છે 3x વત્તા y બરાબર 90. સમીકરણ 2 શું છે? 7x વત્તા y બરાબર 170. નિશાની ચેન્જ કરવાની કારણ કે લોપ લીધો છે. આ બંને પદ કેન્સલ. 7 - 3 એટલે -4x બરાબર 90માંથી 170 મિત્રો બાદ થશે એટલે -80 રહેશે. બંને તરફથી માઇનસ માઇનસ કેન્સલ મિત્રો. તો અહીંયા x બરાબર, આ જે 4 છે આના છેદમાં ચાલી જશે એટલે આપણે ડાયરેક્ટ લખી દઈએ x બરાબર 20. ઓકે. હવે એક્સની કિંમત જે મળી છે એ આપણે 1 અને 2 કોઈ પણ સમીકરણમાં મૂકી દઈશું. બરાબર. ચલો આપણે પહેલાં મૂકીએ કારણ પહેલું સમીકરણ નાનું છે. નાનું મતલબ જેનો ગુણાકાર સરળતાથી કરી શકીએ એટલા માટે. બાકી બીજામાં પણ મૂકીએ તો જવાબ લાવી શકો. ચલો લખીએ આપણે અહીંયા 3 છે. એક્સની કિંમત મિત્રો 20 વત્તા y બરાબર 90. 60 થશે વત્તા y બરાબર 90. y બરાબર 90. આ 60 આ બાજુ જશે એટલે -60 થશે. તો y બરાબર આપણને 30° મળશે. તો એક્સ અને વાયની કિંમત મળી ગઈ. હવે ચારે ચાર ખૂણાઓની આપણે કિંમત શોધવાની છે. હવે જો મિત્રો, ચારે ચાર ખૂણાની જે આપણે કિંમત આપેલી છે 6x + 10, 5x, x + y, 3y - 10. તો જ્યાં જે x અને y છે ત્યાં આપણે x yની કિંમત મૂકી દઈશું એટલે ચારે ચાર ખૂણાના માપ આપણને મળી જશે. ચલો અહીંયા ખૂણા એમાં 6x છે તો એક્સની કિંમત આપણે શું છે મિત્રો 20. તો અહીંયા 20 મૂકી દઈએ. તો 6 × 20 એટલે 120. 120 વત્તા 10 એટલે 130 આપણો જવાબ આવશે. બીજું 5ની સાથે શું છે? x છે. એક્સની કિંમત છે 20. 20 × 5 = 100. બરાબર. બીજું x વત્તા y છે. એક્સની કિંમત મિત્રો 20 અને વાયની કિંમત છે 30. તો ખૂણો c બરાબર આપણને મળશે 50°. જો એ અને સીનો સરવાળો 180 થઈ ગયો. ઓકે. મિત્રો આ 100 છે આ કેટલો હશે? 80 જ થવાનો ગમે તે રીતે. તો જો એક્સ શું છે? હા, વાયની કિંમત મૂકવાની. વાયની કિંમત છે 30. 30 × 90. 90માંથી મિત્રો 10 તો બાદ થશે એટલે 80° આપણને મળી જશે.
તો આ રીતે સરળતાથી તમે આ એક્ઝામ્પલ ગણી શકો છો. આગળના 8મા એક્ઝામ્પલ, પિતાની ઉંમર. મિત્રો જ્યારે પણ ઉંમર આવે તો હાલની ઉંમર આપણે ધારી લેવાની છે. જેમ કે પિતાની વર્તમાન ઉંમર અને બાળકોની આપી હોય તો બાળકોની વર્તમાન ઉંમર. તો અહીંયા જો એક પિતાની ઉંમર છે અને બીજું શું છે, 2 સંતાનોની ઉંમરના સરવાળા. મિત્રો અહીંયા આપણે અલગ કીધું નથી કે એક સંતાનની કેટલી બીજા સંતાનની. તો આપણે અહીંયા ધારવું હશે તો 2 સંતાનોની ભેગી જ ઉંમર ધારવી પડશે. મતલબ કે એનો સરવાળો આપણે ધારવો પડશે. બરાબર. તો સૌથી પહેલાં એક કામ કરી લઈએ. તો આપણે લખીએ પિતાની હાલની ઉંમર મિત્રો x વર્ષ અને 2 બાળકોની ઉંમરનો સરવાળો. કારણ કે અહીંયા આપણે સરવાળાથી જ બધું કામ કરવાનું છે. એ લખીએ y વર્ષ. બરાબર. ઉંમર ધારી લીધે એટલે કોઈ પણ દાખલામાં મિત્રો કંઈ ધારી લો એટલે ફરીવાર પહેલેથી તમારે રકમ વાંચવાની તો આપણને ખ્યાલ પડે. શું પડશે તો જો પિતાની જે ઉંમર છે એ એના સંતાનોની ઉંમર, મતલબ આ જે ઉંમર છે એ આ ઉંમર કરતાં કેવી છે, બમણી. તો એક્સ આપણી બમણી થઈ, મતલબ આપણે વાય સાથે 2ને ગુણવા પડશે. ચલો લખીએ. શરત લખી દીધી કે પિતાની જે ઉંમર છે મિત્રો એટલે કે એક્સ વર્ષ એ આપણા સંતાનોની ઉંમરનો સરવાળો કેટલો છે, વાય, એના કરતાં બમણી. તો એને 2 વડે આપણે ગુણવું પડશે. આ થયું આપણું સમીકરણ નંબર 1. હવે બીજી શરત, 20 વર્ષ બાદ પિતાની ઉંમર. તો મિત્રો પહેલી પિતાની જે ઉંમર છે એને 20 વર્ષ પછી કેટલી ઉંમર થાય, તો કે હાલની જે ઉંમર છે એમાં 20 વર્ષ ઉમેરી દેવાના. તો લખીએ હાલની ઉંમર મિત્રો x વર્ષ, તો 20 વર્ષ પછી કેટલી થાય, 20x થઈ જાય, એટલે કે 20 + x. તો અહીં કીધું છે કે 20 વર્ષ પછી પિતાની જે ઉંમર છે 2 સંતાનોની ઉંમરના સરવાળા એટલે કે y જેટલી થશે. તો આપણે લખી શકીએ કે 20 વર્ષ પછી પિતાની ઉંમર કેટલી છે બેટા, તો કે x + 20 વર્ષ થયા. આ ઉંમર એમના બંને બાળકોના ઉંમરની સરવાળા બરાબર છે. તો બાળકોની ઉંમરનો સરવાળો કેટલો ધાર્યો આપણે, x વર્ષ. તો આપણે બીજું સમીકરણ પણ અહીંયા મળી ગયું છે. હવે મિત્રો સિમ્પલ તમે જુઓ, વાયની કિંમત પણ આપણને મળી ગઈ, એક્સની કિંમત પણ આપણને મળી ગઈ. તો અહીંયા આપણે એક કામ કરીએ, સમીકરણ 1માં જે એક્સની કિંમત છે એ અહીંયા આપણે મૂકી દઈએ. બરાબર. તો એક્સની જગ્યાએ કેટલા લખીએ આપણે, 2y લખીએ +20 બરાબર y. તો અહીં એક કામ કરીએ, વાયને આપણે આગળ લઈએ અને 20ને પાછળ લઈએ. બરાબર. તો તમે જોઈ શકો છો અહીંયા કે 2y, આ y અંદર આવશે એટલે -y થશે. આ -20 + 20 એ સામે જશે એટલે -20 થવાના. બરાબર. તો 2yમાંથી y જશે એટલે ખાલી રહેશે y. અને ઉંમર ક્યારે મિત્રો માઇનસ ના હોય તો એટલે આપણે લખવાનું અહીંયા ખાલી 20. અહીંયા આવું લખવાનું, ઉંમર ઋણ શક્ય નથી. બરાબર. તો આપણને બંને બાળકોની હાલની ઉંમરનો સરવાળો આપણને મળી ગયો 20 વર્ષ. હવે આપણે પિતાની જે ઉંમર છે બરાબર એમાં આપણે કિંમત મૂકીશું વાયની કિંમત, એટલે આપણને પિતાની ઉંમરનો જવાબ મળી જશે. બરાબર. પિતાની વર્તમાન એટલે કે હાલની ઉંમર કેટલી ધારતી આપણે, x બરાબર સૂત્ર શું છે, 2y બરાબર 2, વાયની કિંમત છે 20. તો આપણને મળશે 40 વર્ષ. બરાબર. કેટલું ઇઝી એક્ઝામ્પલ છે. તો આ સાથે મિત્રો આ ભાગ આપણે અહીં પૂરો કરીએ છીએ અને આપણે નેક્સ્ટ ભાગમાં હવે આપણે જોઈશું એક્ઝામ્પલ નંબર 9, 10, 11 અને જેટલા બાકી છે એટલા બધા જ. બરાબર. અને તમામ વિડીયોની લિંક મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.